વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ વર્ષના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં મુખ્ય થીમ છે ટેકનોલોજી અને રમત, જેમાં વિભાગ 2 ઇકો ફ્રેન્ડલી સામગ્રીમાં અમારી કૃતિનું નામ છે સાયન્સ સ્ટોરી. અમે વેસ્ટમાંથી બેસ્ટમાં બનાવ્યા છે, જે વૈજ્ઞાનિકોના નિયમો અને વૈજ્ઞાનિકોના સિદ્ધાંતોના કારણે કામ કરે છે. જે વસ્તુ આપણે એકવાર ઉપયોગ કરી ફેંકી દેવાથી પર્યાવરણનું નુકસાન કરે તેવી વસ્તુઓની મેં આ રમકડા બનાવી છે. સાધન સામગ્રી નકામી પાણીની બોટલ, છીણી, બાકર, સાના કપ વગેરે પદ્ધતિ એકવાર વસ્તુ નકામી વસ્તુઓને ફેંકી દેવાથી પર્યાવરણને નુકસાન કરે છે તેવી વસ્તુમાંથી બનાવ્યા છે. બાળકોમાં સર્જનાત્મકતા શક્તિનો વિકાસ થાય છે, શિક્ષણમાં રસ વધે છે, બાળકોને કઠિન લાગતા મુદ્દા સરળ બને છે. અંદાજિત કર 400 રૂપિયા.